જો આમાં મોટું દેખાય તમારું, જો દેખાય આ મોગલમાં નહીં સાંભળે કે મારી દીકરી બિચારી દુખિયારી મને યાદ કરે છે. ઓકે કેળાનો ભાર લાગે હો, લાગે ને જોરદાર. ગામડા જેવી ફીલિંગ આવે કે નહીં? હાવ આમ નો કરાય. ચાના ટીપામાંથી તમે જાઓ હાવ આપણું તો હૈયું છે ને ફાટી જાય હો. મને તો એ મેળ જ ન આવે ભગવાન. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો અત્યારે જો હું ગામમાંનું બેડ ઉઠકું છું, કેમ કે 2-4 દિવસ થઈ ગયા નથી ઉઠકાણું. તો અત્યારમાં મેં કીધું પહેલું કામ આ કરું. બીજા બાકીના બધા વાસી કામ થઈ ગયા. અને ટાઈમ કેટલો થયો સાહેબ? ટાઈમ 8:30. 8:30. તો બસ હવે જો આ બેડા ઉઠકી લઉં, પછી પોતા કરવાના છે. બીજું બાકીનું બધું કામ થઈ ગયું. ચા પાણી નાસ્તો થઈ ગયો, દીવાબત્તી થઈ ગઈ, તારા સ્કૂલે વહી ગઈ. પછી હું ફરી પાછી જઈ નાવા. તો હાલો આ બધા રૂટીનના કામ કરી લઉં, પછી મળીએ. અને ચેનલમાં પહેલી વખત આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો ત્યાં લગી હું છે ને ફટાફટ રામાની બેડ ઉઠી અને ચમકાવી દઉં પછી. હાલો, જો ત્રાંબાનું બેરું ઉકાઈને થઈ ગયું છે રેડી ને વાગ્યા છે 8:45 હજી. જો આમાં મોટું દેખાય તમારું, જો દેખાય કેમ? બાકી એમ મહેનત કરીએ તો કેવું થઈ જાય. અને ઉકેલું સારું લાગે. 2-3 દી જવું રહે, 2-3 દી પાછું કાઢવું રહે છે. કઈ નહીં, 2 દી ઉઠી નાખું મસ્ત થઈ જાય. તો હાલો, હજી મારે કપડાં સૂકવવાના છે અને પોતા કરવાના છે. તો ફટાફટ આ બધા કામ કરી લો, પછી મળીએ. થઈ ગયા તૈયાર? હા હો, થઈ ગયા તૈયાર. ઘરના વાસી કામ કરીને ફ્રી. અને ટાઈમ કેટલો છે? 10 વાગ્યાનો થયો છે. આ 10 થઈ ગયા, નવરી થઈ ગયા. તો હાલો હવે મસ્ત ઈંગોરે ઝૂલવાનું છે. અને મને કમેન્ટ આવ્યો તો કાલ મેં કમેન્ટનો જવાબ તો આપ્યો તો, એટલે હું આ પવિત્રા લેવા જ ગઈ હતી. તો જો આને કહેવાય પવિત્રા. એને એ બેન હોય કે ભાઈ હોય એ નથી ખબર. એને એમ કીધું પવિત્રા એટલે હું બતાવું છું. તો આવા રેશમના પવિત્રા હોય. અને શ્રાવણ મહિનાની અંજવાળી એકાદશી હોય ને 11 ત્યારે ઠાકોરજીને ધરાવવાના હોય પવિત્રા. આને કહેવાય પવિત્રા. અને આપણે બધા ભગવાનને ચડાવીએ કે અમે જો મારા બાપાને અહીંયા ચડાવ્યા છે, ઘનશ્યામ મહારાજને છે. તો જો આ પવિત્રા નાની મોટી સાઈઝ બધા. એટલે શ્રાવણ મહિનાની એકાદશી દિવસે પવિત્રા ધરવાનું મહાત્મ છે. હવે હું કામે ધરવાના કે તો મને કઈ ખબર નથી. આપણે આમાં બહુ જાજા ઊંડા ઉતરીએ નહીં. બધા કઈ ધરવાના તો ધરવાના. ને પછી આ પ્રસાદી રૂપે બધા એમ કે કૃષ્ણ ભગવાન પાસે લઈ લેવાના. આ વર્ષે ખબર પડી તો લઈ લીધા. હા, નહીતર ક્યારે લઈ આવતા નથી. ગીતાબેને કીધું કે આપણે ચડાવ્યા હોય ને, ધરાવ્યા હોય ને, પાછા બીજે દિવસે લઈ આવીને અહીંયા આપણે ઘરે રાખી દઈએ પ્રસાદી રૂપે. તો હવે લઈ આવ્યા, હવે રાખશું. આમાંથી અડધા ગીતાબેનને કીધું, અડધા અમે રાખશું. તો આ હતા પવિત્રા. તો હાલો, ઘરના બધા એવા કામ થઈ ગયા. સાહેબ ચા પીવું. મને હમણાં 2-3 દિવસથી ચા પીવાનું બહુ મન થાય. જમવા કરતા કાલે મેં છે ને 2-3 વખત ચા પીધી. મને આ ગળામાં ઓળું થાય ને ચા પીવું એટલી રાહત થઈ જાય ને. ચા પી ઇન્ફેક્શન છે કે હું કઈ ખબર નહીં. શરદી મને ઘરમાં એવી જામી ગઈ ને કે એની વાત પૂછો. જો ગળામાં બોલવામાં તકલીફ થાય, પણ બોલ્યા વગર મને હાલે નહીં. મને એક ટાઈમ જમવાનો દે ને તો હાલે, હે અંજુ? બોલવાનું હાલે. અત્યારે તો આપણે તૈયારી કરતા હોત ને. હા, બસ તમારે રહેવા દો. યાદ કરાવો મને. યાદ ન કરાવો, મારો જીવ બળે તમે મને યાદ ન કરાવો. એ તો બધું હરખાવાય નહીં. કઈ નહીં, માતાજીનો હુકમ થાય ને એની ઈચ્છા થાય ને તો અડધી રાતે હું જાય. 100% જાય. મોગલમાં ઈચ્છા, દિલથી મને ઈચ્છા છે ને જવાની. ભગુડા તો આપણે હાલતા જતા હોય. એ તો કલાકમાં નક્કી થઈ જાય તો કલાકમાં વહી જાય આપણે. હા, એટલે કબરાવ જવાની ઈચ્છા છે. તો એ તો મોગલમાં નહીં સાંભળે કે મારી દીકરી બિચારી દુખિયારી મને યાદ કરે છે. ક્યાંથી તને દુખિયારી લાગ્યા? કેવો એમ ઘરવાળો એને ત્રાસ આપે છે. ઘરવાળાને આપે કે ઘરવાળી આપે? ટોર્ચર કરે છે. જાવું કાલના વાહે પડ્યા, સવારના તો મારી વાહે પડ્યા છે. સવારના હરે ફરે એમ કે હાલો અંજુ ઠેલો ભરલે, આપણે જવું નથી. હાલે જો ઠેલો ભરલે, જવું નથી. અને હાલ હવાલ જાવ આમ જો હજી હું તૈયાર થતો તો તમને શરદી એને એવી છે. અમે બે એટલા ગરમ પાણીના કોગળા કરીએ તો ગળામાં ફેર નથી પડતો. ગળામાં જ વાંધો છે. ધારાને એટલું નથી ને તો સારું છે, નહીં તો હેરાન થઈ જાય.
પાછા તહેવાર એમાંથી આવે તો હવે સિવિલમાં બતાવવા જઈએ કે MD ને બતાવીએ એ નક્કી નહીં. 2 ડોક્ટર તો બદલાવી લીધા કા તોય કઈ રાહત નથી. અને કલાકે ગરમ પાણીના અને મીઠાના કોગળા કરીએ તોય રાહત નથી થતી. હવે કઈ દવા હોય ને તો આમાં તમે કમેન્ટમાં સજેસ્ટ કરજો, અમને મોકલજો તો ખાઈએ. કેમ કે હવે 2 દીની જ વાર છે, જન્માષ્ટમી આવે છે, નહીં તો ફરવા નહીં જવાય. કબરાવ તો કેન્સલ થયું. સાહેબ મને ક્યાંય નહીં લઈ જાય ખબર ને. નહીં મજા નથી તો નથી જવું. જો 10 વાગી ગયા. હાલો તો મસ્ત મસાલાવાળી ચા બનાવી લો ને પછી મળીએ. ચા મૂક્યો કે પાણી ભરો તું? બધું કામ એક આઈને થાય. ચા બનતો હોય ને ચા માટે ઉભો જ ન હોય. ચા ઉકળે ને તો આ કામ થઈ જાય. જો મસ્ત એક ફોટો પાડ. રેડી? ઓકે બેડાનો ભાર લાગે હો. બેરાનો ભાર લાગે જ ને, એ કાંઈ થોડો ફગું થાય. વાહ. અને જો અહીંયા રાની બેડું રાખ્યું હોય કેવું લાગે? મસ્ત ત્રાંબાનું બેડું કેવું છે, જગાતા કરે ઉઠીને. વાહ જો કેમ લાગે ને જોરદાર. ગામડા જેવી ફિલિંગ આવે કે નહીં? હાલો ને આપણે ગામડામાં રહેવા આવી જઈએ. મારી બાને પૂછી લો. હાલો ચાય બની તૈયાર થઈ ગયો. બાને હું પૂછું, બા થોડી ના પાડશે કે. બાને પૂછીને કહું. ભાઈ જ કહો એને પૂછીને કહું. શું છે પણ હવે એને પૂછીને કહું. ગાંડા થઈ ગયા ત્યારમાં. હાલો બધાય મસ્ત મસાલાવાળી ચા હાલો. આવી જાવ આવી જાવ. હમણાં છે ને મારે ચાનું થોડુંક પાછું વધારે થઈ ગયું. 3-4 વખત ચા બની જાય કા. આવો સારું હાલો ચા પી લઈએ પછી મળીએ. પછી થોડીક વાર હવે સાહેબ બેસે પછી જહા દુકાને. હવે મળશું બપોરે. હવે વિચારવું જોઈએ ને બપોર રસોઈ હું બનાવે. આજ તો શનિવાર છે. આ તે વિચાર લીધું અડદની દાળ ને બાજરાના રોટલા. જોયું ને કેવો ઓર્ડર આવી ગયો ખાય જોઈએ એમ. ખાય ઘા કહી દીધું. પણ તમે સિમ્પલ સાદું જ કીધું. દાળ ને બાજરાના રોટલા બનાવીએ એમ આમ કહી દીધું વિચારી લીધું. એટલે એ મારે સમજી જવાનું ને જો અમારે આમ ઓર્ડર દેવાય સાહેબ ને એ કે નહીં કે આ બનાવી દે. એ મેં તને મારી વાત સિમ્પલ સાદું કીધું. તારે દાળ ભાત બનાવવાની, સંભારા બનાવવાની, કોઈ જાતની ભેજા મારી દાળ ભાત કેને જોઈએ ખાવા? એમને એટલે તો તને કીધું સિમ્પલ ને સાદું બનાવી નાખું. પાછી મૂકી દો નહીં તો મારે ચાટ ઢોળાઈ જાય. દાળ ભાત રોજ કોને જોઈએ ખાવા? ખાવામાં ચટુરા કોણ છે? હા તો પછી દયા ન થાય. તમને ખાવાનું મન થયું હોય તો જ હોય. દયા કોઈ દી ન આવે કોઈને. દયા જેઠાની જ છે, આપણી નથી. બરાબર? એમ કહો કે તમને મન થયું ઉડદની દાળ ને બાજરાના રોટલા ખાવાના. મને રોટલા ન આવડતા હોત તો શું કરત? હે હોટલમાંથી લઈ આવવાનું. પણ કા સારું હાલો તો મળ્યા. એકલા ચા પીવે બોલાવો બધાને. ચાલો ચા પીવા. આવો જીવ રાખોમાં ભગવાને ઘણું દીધું. હાવ આમ ન કરાય. ચાના ટીપામાંથી તમે જાઓ. હાવ તમે આમ કરો છો. ચાના ટીપામાંથી જાઓ. લેવા દે અત્યારમાં. સવારનો તમારો વારો હતો. હવે આખો દી જો હું તમને હેરાન કરું. દુકાને ફોન કરીને હું હેરાન કરું છું. આપણને પૂછે શેનું શાક કરશું? મેં કીધું તમે મને ભૂખ નથી લાગી. હાલો મહિના દડી પર રહીને. હનુમાન ઉપર પાણી ફરી ગયું છે. ત્યારે જરાક તો હું કામે દયા રાખો. કોઈની વાહે આમ ન પડાય. આજો બપોરે તમારો ફોન આવી ગયો. જાવ હવે જો ભગવાન જો મારા ભેગા છે. જ્યારે તમે મારી મસ્તી કરો ને એટલે ભગવાન મારી કરો જ હોય. દુકાને જ ફોન આવી ગયો. હવે તમે જાઓ. ચા વહેલા નવરા થઈ જાય ને તોય ઉપાધિ. સાહેબ એવા હેરાન કરે ને જો. હવે જો બીજા સમાચાર સાંભળ. હા શહેરમાં 2 બીડી માફક લેવા માટે બોલાચાલીમાં ખૂબ મર્ડર થઈ ગયું. 2 બીડીમાં કોઈ મારે નહીં. હવે હું હાલી નીકળા. આ હું ખોટું બોલું? આ ખોટા સમાચાર નથી. તાલાડા શહેરમાં 2 બીડી મફત લેવા મુદ્દે બોલાચાલી યુવાનનું હત્યા. ઓય બાપા આ માણા કઈ હદે જઈને પહોંચશે? કઈ નથી 2 બીડી હાટું. નહીં રૂપિયા નહીં હોનું. એમ કે મજાક કરું. હા મને એમ કે તમે મસ્તીમાં કયો. અરે ભગવાન આ દુનિયા ક્યાં જઈને ઊભી રહે એ કઈ નક્કી નથી. અત્યારે છે ને કોઈ અરે બોલવામાં કે બોલાચાલી કરવામાં બહુ વાર વિચાર કરવો પડે હો. એટલે જો મેં અંદર 2 ડખો કરી લઈએ. બાયણે ન જાય આપણાથી કેપેસિટી નહીં. પછી ખોટી ભેજા મારી થાય ને એવું થાય. પણ ખરેખર છે ને આ હસી મજાકની વાત નથી.
અત્યારે માણાનો મગજ છે ને એટલો ઓલો થઈ ગયો ને કે એની વાત પૂછોમાં કે આપણે વિચાર્યું ન હોય કે કઈ હું કોણ કરનાર છે કા મારા 21 વર્ષ લગ્નના થઈ ગયા 22 વાલે 22મું વર્ષ ચાલે બની કે ઘરમાં દુકાનેથી આવી ગયો કોઈ દી માવો 8 વાગ્યા પછી હા 8 વાગ્યા પછી કોઈ દી દુકાને ઘરની બહાર નહીં જવું બાબતમાં ગયો હોય તો વાત અલગ છે બાકી કોઈ દી પાન ને ગલ્લે નહીં ઊભાનું કઈ નહીં માવાય સાહેબ ઘરે જ બનાવે તમે બધા કહો ને કે સાહેબ ને કયો માવા ઓછા ખાય સાહેબ આખા દિવસના 2 થી 3 માવા જ ખાય અને ઘરે જ બનાવે લેવાય નહીં જવાના જયેશભાઈ છે અમારે સામે એને પાનનો ગલ્લો છે તો એ આવે ને તો એ લઈ આવે પણ કોઈ દી ક્યાંય ઊભાન નહીં કઈ લપ કરવાની ભેજામાં નહીં કરવાની અત્યારે છે ને માણાનું નક્કી ન હોય કોણ હું વિચારીને બેઠું હોય અત્યારે છે ને બધાયના મગજ છે ને આમ તમે એમ કહો ને તો વિકૃત થઈ ગયા ફેમિલી સાથે જ હોય તમે જોયું આ કોઈનો જુવાન દીકરો હોય છે આ 12 મહિનાનો તહેવાર આવે આ 2 બીડી મફતની હાટું થઈને આ ન જેવી વાતમાં અવળો કજિયો કરીને આ હાલત કરી આના મા બાપ ઉપર ને હું વીતે હે જુવાન દીકરો વયો ગયો એના મા બાપની કેવી પરિસ્થિતિ હોય છે એટલે આપણે છાપામાં જોઈએ ને તો આપણું તો હૈયું છે ને ફાટી જાય મને તો એ મેળ જ ન આવે ભગવાન બોલો કેટલી હદે માણા હવા ક્રૂર થઈ જાય ને એ નથી ખબર પડતી કે જોતા નથી કે આપણે કોઈના દીકરા દીકરી છે આ કોકનો દીકરો છે થાય ભેજામારી થાય સુખસાટ કરી લેવાય પણ આટલી હદે ન જવાય ભગવાન સારું હાલો એમાં આપણે આગળ નથી જવું નગર પાછો આજે મારા આખો દી મારા મગજમાં એ જ રીલ આવી છે તો હાલો મળ્યા સાહેબને હવે જવું છે દુકાને આજ તો મસ્ત સમાચાર ન્યૂઝ ને વાંચ્યા હા વાંધો નહીં હાલો ફોન આવી ગયો મળ્યા હાલો જય શ્રી કૃષ્ણ જય માતાજી કાંઈ વાંધો નહીં બસ હવે કઈ બાકી છે મારે તો આજ તો તમને ડેલી લગી મૂકવા આવવા પડશે આજ તો એવા લપરા થઈ ગયા હતા ને કે વાત જવા દો હું એ બાપા હમણાં તો કૂતરા એવા હેરાન કરે ને હાવ ક્યાંથી નત નવીન કૂતરા આવી પડ્યા છે જોઉં તો ખરી પાણી તો ઠીક કુંડીમાં પણ આવું હાવ દુનિયાના ભેગા થાય પેલા તગડો આગળ દેખાડો પડશે પાણી પીવું હોય ને જો કુંડીમાં પાણી નહોતું ક્યાંયથી જો આવે આ કૂતરા પાણી પીવા એ જો આમાં જય શ્રી કૃષ્ણ જય માતાજી આમ જો પાછળ જો પેલા જો ધારા કેવી મસ્તી કરતી હાલી આવે રસ્તામાં પાણીની બોટલ છે ને ખાલી કરીને પછી જ પહોંચાડવાની કા બેન તો હાલો તડકો એવો છે કે વાત પૂછો માં તો હાલો જઈએ ઘરે અને ત્યાં જઈને મળીએ કે પેલા દુકાને જવું જો તો દુકાને આવી ગઈ અમારી ધારા પહોંચશે આગળ દોડીને એ દુકાન જો ધારા પહોંચી ગઈ દુકાને તો હાલો મળીએ ફ્રેન્ડ ટાઈમ થયો છે 1:05 અને ધારાનું બે સ્કૂલેથી આવી ગયા ધારાબેન જો અહીંયા મસ્તીમાં હચવાણા છે બા જય શ્રી કૃષ્ણ જય માતાજી ને અમે બધાય શરદીમાં એવા ખપખપી ગયા ને આજ તો બાને થોડીક વધારે અસર છે કાબા આ ગળું જો આ ઢળાઈ છે વાતાવરણની હિસાબે વાહ અને રસોઈ બધી બનીને તૈયાર છે જો હવે સાહેબની રાહ જોઈએ સાહેબ આવે ને તો જમવા બેસીએ અને જો વાતાવરણમાં અચાનક જ પલટો આવી ગયો અત્યારે એટલી ગરમી થાય ને કે એની વાત પૂછોમાં અને વાતાવરણ આખું જો વાદળછાયું થઈ ગયું તડકો એવો હતો ધારાને તેડવા ગઈ ને ત્યારે ફૂલ તડકો હતો કે એમ કહો ને કે ભાદરવાના તડકા કહો ને તોય હાલે અત્યારે વાદળછાયું વાતાવરણ થઈ ગયું તો એવું લાગે કે હમણાં વરસાદ આવશે ને ઉકળાટે વધી ગયો બહુ તો હાલો હવે સાહેબને ફોન કરું કંઈ આવે કેમ કે ભૂખે લાગી છે જોરદાર સવારમાં આજ તો 7 સવા 7 વાગ્યા નાસ્તો કરી લીધો હતો એટલે ભૂખે બહુ લાગી ગાબા તો હાલો ફોન કરું પછી મળીએ આજ તો ફોન કર્યા ભેગા આવી ગયા વારે વાહ 5 મિનિટમાં જાઉં 5 મિનિટ થઈ કઈ બાજુથી ઉઈગો કે ભૂખ લાગી હે ઘરનું કયું કે ઘરવાળીનું ઘર કઈથી બોલે નહીં જવું તો ખરી બા
બા જો બે નિંદર કરી લીધી બાએ. બાને આજ વધારે તકલીફ જો ગળામાં બોલવામાં ને માથું દુખે ને જો. આજે આપણે છે ને બધા સંયુક્તમાં જઈએ સજોડે હે ડૉક્ટર પાસે કા એમ કે અમારી આખી ફેમિલીને છે ને શરદી ઉધરસ છે સાહેબ આની દવા આપો. એક જણા દવા લઈ આવી એમાં બધે અડધી અડધી ખાઈ લે ન લે હે બા એમ કહું મને બતાવીને દવા લઈ આવીએ પછી એમાં આપણે બધી અડધી અડધી ખાઈ લે ન લે તકલીફ તો બધાને એક જ સરખી છે હે સાહેબ ત્યાં લેવા જાવી સારું હાલો તો જાઉં બપોર પછી લઈ આવશું અત્યારમાં તો નો મેળ આવે આપણી જેમ ઈ તો નવરા ન હોય સાહેબ કે હમણાં આવે સાહેબ દુકાનેથી જો લાઈટું ચાલુ જો ઘરમાં ગયરા નથી લાઈટું ચાલુ કરીને કાબા આ બા એમ જ બિલ આવે અમારે 2,500 બિલ આવે જોઈએ આ તમારા છોકરાના હિસાબે. હાલો હવે રોટલા ઠંડા થઈ જાય જો બેહી ગયા આને શું કરવું શું કહું તમને હાલો ભૂખ લાગી હાચર તમારે તો વહેલું કહેવાય 1 વાગે તમે આવી ગયા એટલે 2 વાગે જમવા વાળા 1 વાગે આવી ગયા હોય તી. હાલો ઝડપ કરો હાથ પગ મોઢું ધો હાલો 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 તો મળ્યા તો આવી જાવ તમે બધાય જમવા તો હાલો થાળી તૈયાર કરું પછી મળીએ. તો થાળી થઈ ગઈ છે તૈયાર તો આવી જાવ બધાય જમવા. તો આ ધારા તમને કહે કે આ જમવામાં શું છે તારા જમવામાં શું છે રોટલો ડુંગળી લસણવાળી ચટણી પછી અડદની દાળ ભીંડા મરચાંનો સંભારો ભીના મરચાંનો સંભારો ને ઠંડી ઠંડી છાશ. તો હાલો આવી જાવ બધાય જમવા બપોરા કરવા. આજ ફૂલ દેશી થાળી છે હો જમવામાં મજા જ આવી જાય. તો હાલો જમી લઈએ ને પછી મળીએ. તો જોડાયેલા રહેજો આવી જ રીતના વિડીયોમાં. કેવી લાગી અડદની દાળ મસ્ત ભાવે તને માનવભાઈની ફેવરેટ છે હો અડદની દાળ ને બાજરાના રોટલા મને તો નહીં ભાવે સારું હાલો હાલો ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને આજે અમે 1:45 વાગ્યામાં જમીને નવરા થઈ ગયા. વાસણ ટકવાના જ છે કાબા બા તમે છે ને એક કામ કરો તમે ધારા બે છે ને અંદર સેટિયા હોઈ જાઓ આઈ નહીં એટલે મારે રોંઢે કંઈ કામ કરવું હોય ને તો થાય. જો હાલો વાસણ ટકવાના છે અને સાહેબ જમીન સીધા જો લંબાવી ગયા પછી હું કહી હું ક્યાં હું બપોરે તમે બાર વાહ પાથરીને હોઈ જાઓ. બાન ધારા બે અહીંયા હોઈ જાય. હા થોડીક વાર બા પણ બાને દવા હોય તો દઈ દો બાને તો ડોઝ ખાઈ લઈ તમને કહું કે નથી એટલે બાન ધારા બે અહીં હોઈ જાય. હાલો તો હું વાસણ ઉઠી લઉં પછી મળ્યા હું બોલ મમ્મી હા દાળ બહુ મસ્ત બની. તાર પપ્પાને કબરાવ મગજમાં ચડી ગયું તને દાળ મગજમાં ચડી ગયા. બાપ દીકરી બેયને ઓલા રૂમમાં પૂર દો હાલો મંદિર વાળા એ હાલો મારી દીકરી તેરકાની હાલો અંદર અંદર આમ તો આઈ જોવી હોય તો પણ અને અત્યારના વાસણ ને કપડાનું કામ ને બધું થઈ ગયું. ધારાના સ્કૂલનો યુનિફોર્મ ઘર ચૂકી દીધો કેમ કે તડકો કેવો છે ત્યાં જો ને ભાદરવાના તડકા છે. આમ તો ભાદરવો જ છે કા અધિક માસ ન ગણીએ તો ભાદરવો જ કહેવાય. તો હાલો ઘરના બધા કામ થઈ ગયા. હવે 5 વાગ્યાથી પાછું રોંઢાનું કામ ચાલુ થાય ત્યાં લગી 2-2.5 કલાકનો બ્રેક. તો ધારાને હવે થોડીક વાર હું રહી જાઉં હું થોડીક વાર આરામ કરી લઉં ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો જય ભોલેનાથ. હાલ બાપા હાલ તડકો કેવો છે માંદા પડતો એની દવા કરીએ ને કેટલી કરું ક્યાં પૂછું ડોક્ટરે હાલ બીજો હાલ